हेलो फ्रेंड्स, स्वागत है आपનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું આયુર્વેદ અનુસાર બનતો છાશ મસાલો। ફ્રેન્ડ્સ, છાશ એટલે આયુર્વેદમાં અમૃત કહેલું છે અને એ જ છાશમાં જ્યારે તમે આ સ્પેશિયલ મસાલો ઉમેરીને પીશો ને તો ત્યારે અઢળક ફાયદા મળશે। પેટને ઠંડક આપશે, ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત જેવી અનેક સમસ્યામાંથી રાહત આપશે। फ्रेंड्स, आ मसालो एक वखत बनावी अने आखू वरस स्टोर करो, बिल्कुल खराब नहीं थाय अने अढळक फायदा मळशे। एक ज मसालो तमे छाश, फ्रूट चाट के दही वड़ा अनेक जग्याए उपयोग में लई सको छो। तो चालो बनावीए मल्टीपर्पज छाश मसालो। एकदम स्वादिष्ट छाश मसालो बनावा माटे अहींया गैस पर कढ़ाई मूकेली छे। अत्यारे गैस चालू करेलो नथी। 50 ग्राम जीरु उमेरशुं, 50 ग्राम धाणा, 25 ग्राम वरियाળી ઉમેરશું અને સાથે 10 ગ્રામ કાળા મરી એટલે કે તીખા ઉમેરશું। 1 ચમચી અજમો ઉમેરશું। અજમાનું પ્રમાણ વધારે નથી રાખવાનું, માત્ર 1 ચમચી જ ઉમેરશું। અજમાથી ડાઇજેશન તમારું એકદમ સરસ રહેશે અને આ છાશ મસાલો એવો આપણે આજે તૈયાર કરવાનો છે કે જમીને માત્ર 1 ગ્લાસ તમે આ મસાલો ઉમેરીને છાશ પીશો ને એટલે શરીરને તમને અઢળક ફાયદા મળશે। ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત અને પેટને લગતી ઘણી બધી સમસ્યામાંથી તમને છુટકારો મળશે। અને ફ્રેન્ડ્સ, આજે આ મસાલામાં આપણે એવી વસ્તુ ઉમેરવાની છે, બજારેથી જો તમે છાશ મસાલો લેતા હોય ને તો આજ પછી તમે બજારેથી લાવેલો છાશ મસાલો બંધ કરી દેશો અને મારી રીત પ્રમાણે જ તમે છાશ મસાલો ઘરે બનાવશો। ફ્રેન્ડ્સ, ઘરે બનાવેલો છાશ મસાલો ચોખ્ખાઈની દ્રષ્ટિએ પણ એકદમ ઉત્તમ હોય છે અને જ્યારે તમે આ બધી વસ્તુ ઉમેરીને છાશ મસાલો બનાવો ને તો અઢળક ફાયદા સાથે તમારો છાશ મસાલો તૈયાર થાય છે અને બજારમાં મળતા છાશ મસાલા કરતાં ચોથા ભાગના ખર્ચમાં તમારે આ છાશ મસાલો ઘરે તૈયાર થઈ જાય છે। ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને આ રીતે આપણે બધી જ સામગ્રી શેકી લેવાની છે। ફ્રેન્ડ્સ, ઉનાળાની શરૂઆત થાય ને એટલે આપણા બધા ઘરમાં છાશનું પ્રમાણ વધી જતું હોય છે, કારણ કે છાશ આપણા પેટને ઠંડક આપે છે અને સાથે સાથે અઢળક ફાયદા પણ આપે છે। મારા ઘરમાં તો વર્ષોથી હું આ મસાલો બનાવી અને આખા વર્ષ માટે સ્ટોર કરું છું। તમે પણ એક વખત મારી રીત પ્રમાણે આ છાશ મસાલો બનાવજો। ફ્રેન્ડ્સ, ખૂબ જ ફાયદાકારક રહેશે અને સ્વાદ તો એવો કે તમે એક વખત છાશ સાથે ઉમેરશો ને તો 1 ગ્લાસ છાશને બદલે 2 ગ્લાસ છાશ તમે પી જશો। અને હા ફ્રેન્ડ્સ, એવું નથી કે તમે આ મસાલો એક છાશમાં જ ઉપયોગમાં લઈ શકો। આ મલ્ટીપર્પઝ મસાલો તૈયાર થાય છે। આ મસાલો ચાટમાં, ફ્રૂટમાં કે તમે પાણીપુરી બનાવો ને તો એમાં પણ ઉપયોગમાં લઈ શકો છો। હવે આ બધી જ સામગ્રી સરસ શેકાઈ ગઈ છે અને એકદમ મસ્ત મીઠી સુગંધ આવવા માંડી છે। હવે આ બધી સામગ્રીની સાથે જ અહીંયા મેં 50 ગ્રામ મીઠા લીમડા પાન સૂકવીને લીધા છે। મીઠા લીમડાના પાન સારી રીતે ધોઈ સૂકવવાના છે। એ જ રીતે 50 ગ્રામ લીલા ધાણા એટલે કે કોથમરી પણ સૂકવીને લીધેલી છે। બધી સામગ્રી એકદમ સરસ સુકાયેલી છે, પણ અત્યારે મસાલા સાથે થોડા શેકી લેશો ને એટલે બધી સામગ્રી થોડી ક્રિસ્પી થઈ જશે અને પીસવામાં સરળતા રહેશે। અહીંયા 50 ગ્રામ ફુદીનો લીધેલો છે। ત્રણેય સામગ્રી મેં 50-50 ગ્રામ લીધેલી છે। ત્રણેય સામગ્રી સારી રીતે ધોઈ અને 1 દિવસ પંખા નીચે સૂકવેલી છે। 1 દિવસમાં તમારી ધાણા, ફુદીનો અને મીઠા લીમડાના પાન એકદમ સરસ સુકાઈ જશે અને જે આપણો મસાલો છે ને મસાલા સાથે જ આ બધા પાન ક્રિસ્પી થઈ જશે। અહીંયા તમે જુઓ કે બધી સામગ્રી સરસ સૂકવી લીધેલી, હાથેથી અડતા તરત મેશ થઈ જાય છે, પણ આ બધી સામગ્રી સાથે આપણે થોડી વાર રાખશું ને એટલે વધારે ક્રિસ્પી થઈ જશે। બસ અહીંયા બધું જ સરસ શેકાઈ ગયું છે। ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને આપણે 2 થી 3 મિનિટ આ બધી સામગ્રીને સરસ ઠંડી થવા દેશું। એક પ્લેટમાં લઈ લેશું જેથી આપણી સામગ્રી ઝડપથી ઠંડી થઈ જાય। અહીંયા તમે જુઓ કે શેકેલી સામગ્રી બધી સરસ ઠંડી થઈ ગઈ છે। તો હવે જે આપણે ધાણા, ફુદીનો અને મીઠા લીમડાના પાન છે ને ઉપરથી આ રીતે થોડા ક્રશ કરી લેશું જેથી આપણે પીસવામાં એકદમ સરળતા રહે। અને ફ્રેન્ડ્સ, મસાલો જ્યારે આ બધો સરસ ઠંડો થઈ જાય ને ત્યારે જ પીસવાનું છે। આ બધી સામગ્રી ગરમ હોય ને ત્યારે આપણે મસાલો બિલકુલ પીસવાનો નથી। બસ હવે બધી ઠંડી થયેલી સામગ્રી છે ને આપણે એક મિક્સર જારમાં લઈ લેશું। હવે આ બધી સામગ્રી પહેલાં પીસી લેશું, બાકીના આપણે 4 થી 5 મસાલા ઉમેરવાના છે એ પછી ઉમેરશું। અહીંયા મિક્સરમાં ઉમેરેલી બધી જ સામગ્રી સરસ પીસી લીધી છે। હવે બાકીના મસાલા ઉમેરી દઈએ। 100 ગ્રામ જેટલું રેગ્યુલર મીઠું ઉમેરશું, 50 ગ્રામ કાળું મીઠું એટલે કે સંચળ પાવડર ઉમેરશું, 1 ચમચી સૂંઠ પાવડર, 1 ચમચી હિંગ ઉમેરશું અને જલજીરા ઉમેરશું।
ફ્રેન્ડ્સ, થોડું જલજીરા ઉમેરીને તમે છાશ મસાલો બનાવજો. તમારો છાશ મસાલો બજારના મસાલાને ટક્કર મારે ને એટલો સરસ તૈયાર થશે. તો અહીંયા મેં 2 ચમચી જેટલો જલજીરા પાવડર લીધેલો છે. આ રીતે તમારી પાસે મોટું પેકેટ ના હોય તો તમે જલજીરાનું જે 1 રૂપિયાવાળું પાઉચ આવે છે ને એવા 4 થી 5 પાઉચ તમે ઉમેરી દેજો. તો બધી જ સામગ્રી ઉમેરી લીધા પછી ફરી એક વખત આપણે મિક્સર ચાલુ અને બંધ કરશું ત્યાં સુધીમાં બધો જ મસાલો એકબીજા સાથે સરસ મિક્સ થઈ જશે. અહીંયા આપણો એકદમ સ્વાદિષ્ટ છાશ મસાલો તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, લુક જોઈ લો, કેટલો મસ્ત લુક આવે. તૈયાર થયેલો છાશ મસાલો એકદમ ચોખ્ખા કાચના જારમાં ભરી લેશું. ફ્રેન્ડ્સ, તમે ઈચ્છો તો આ મસાલો ચાળી શકો છો, પણ મને ચાળવાની જરૂર નથી લાગતી. હું આ મસાલો આ રીતે જ બનાવી અને તરત જ બોટલમાં ભરી લઉં છું. ફ્રેન્ડ્સ, આ જ મસાલાનો ઉપયોગ કરી અને આજે આપણે મસાલા છાશ પણ તૈયાર કરશું. તો મસાલા છાશ બનાવવા માટે અહીંયા મેં 2 ગ્લાસ લીધેલા છે. તો ગ્લાસમાં આપણે થોડો બારીક સમારેલો ફુદીનો ઉમેરશું. તૈયાર થયેલા મસાલામાંથી અડધી ચમચી કે તમારા સ્વાદ પ્રમાણે તમે મસાલો ઉમેરી શકો છો, પણ 1 ગ્લાસમાં અડધી ચમચી છાશ મસાલો ઇનફ રહેશે. થોડા આઈસ ક્યુબ ઉમેરશું અને બસ તરત જ છાશ ઉમેરી દેશું. ચમચીથી સરસ મિક્સ કરી લીધું તો તૈયાર છે સ્પેશિયલ મસાલા સાથે માત્ર 2 થી 3 સેકન્ડમાં તૈયાર થઈ જતી મસાલા છાશ. મસાલા છાશ ફુદીનાના પાનથી ગાર્નિશ કરશું. તો જોયું ને ફ્રેન્ડ્સ કે ઘરે છાશ મસાલો બનાવવો એકદમ સહેલો છે. આ જ છાશ મસાલો જો તમે બજારે લેવા જાવ ને તો 100 રૂપિયાનો 100 ગ્રામ આવે છે. હું તો મારા અંદાજ પ્રમાણે 100 રૂપિયા કહું છું, પણ ફ્રેન્ડ્સ આ મસાલો વધારે મોંઘો આવતો હશે. ઘરે બનાવો ને તો માત્ર 40 થી 50 રૂપિયામાં તમે 250 થી 300 ગ્રામ જેટલો આ મસાલો તૈયાર કરી શકો છો. અને શુદ્ધ, સ્વાદિષ્ટ અને ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રીમાંથી તૈયાર થતો આ મસાલો એક વખત બનાવી તમે આખું વર્ષ સ્ટોર કરો ને તો પણ બિલકુલ ખરાબ નથી થતો. પણ બસ થોડી વાતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે મસાલો ઉપયોગમાં લ્યો ને ત્યારે એકદમ કોરી ચમચીથી મસાલો લેવાનો છે. ભીની ચમચીથી ક્યારેય પણ મસાલો નહીં લેવાનો. જો તમે ભીની ચમચીથી મસાલો કાઢશો ને તો તમારો મસાલો ઝડપથી ખરાબ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો કેવો લાગ્યો? પસંદ આવ્યો હોય ને તો વિડીયોને 1 લાઇક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.